નમસ્કાર મિત્રો, માહિતી પુસ્તક યુટ્યુબ ચેનલમાં આ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે। મિત્રો આજે તારીખ 26 સપ્ટેમ્બર 2022 આજના સાંજના 8 વાગ્યાના હવામાન સમાચાર જાણીશું। જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પહેલા નોરતેજ વરસાદની પધરામણી થઈ ગઈ છે। અમદાવાદ, વડોદરા અને સૌરાષ્ટ્રભરમાં પહેલા નોરતેજ વરસાદી ઝાપટા પડ્યા હતા। ગરબા આયોજકોને પણ ખેલાડીઓ ચિંતામાં મુકાઈ ગયા છે। આજે પહેલા નોરતેજ ગરબા થશે કે નહીં તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે। આજે સવારથી જ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદી માહોલ જામ્યો છે। તો મિત્રો ઉનામાં માત્ર અડધા કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો। નવરાત્રીમાં વરસાદી માહોલ જામતા ગરબાના આયોજકોને ચિંતામાં મુકાયા છે। તો મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં નવરાત્રીમાં વરસાદ પડવાની સંભાવનાઓ પૂરેપૂરી રહેલી છે। ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા થવાની શક્યતાઓ સેવાઈ રહી છે। તો મિત્રો 26 સપ્ટેમ્બરથી એટલે કે આજથી વાતાવરણમાં પલટો આવશે, જે બાદ 27 સપ્ટેમ્બરે કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે। 28 સપ્ટેમ્બરથી તે 1 ઓક્ટોબર સુધી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે। અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 5 ઓક્ટોબર સુધી દરિયામાં ભારે પવન ફૂંકાશે। 10 ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ સર્જાશે। પણ મિત્રો ચોમાસાના વિદાયની શરૂઆત થઈ ગઈ છે, તેવી સ્થિતિ લઈને 25 સપ્ટેમ્બરમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે। ચોમાસાના અંતિમ દિવસોમાં ઉત્તર ભારતના કેટલાક વિસ્તારમાં અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે।